વર્કિંગ વુમનને રેગ્યુલર દિવસમાં સવારમાં ટિફિન બનાવવા માટે સમયની કમી તો હોય જ. ચાલો આજે વર્કિંગ વુમન માટે ખાસ અલગ અલગ 6 પ્રકારના અને એકબીજાથી ચડિયાતા સ્વાદના શાક એવી રીતે બનાવશું કે રવિવારની રજામાં આ રીતે બધા શાક બનાવી ફ્રીજમાં પેક કરી અને રાખી દેશો ને તો લાંબો સમય સુધી એ જ સ્વાદના સારા રહેશે. પછી સોમવારથી શનિવાર સુધી રોજ નવા શાક ટિફિનમાં લઈ જવાશે, જેથી તબિયત અને સ્વાદ બંને જળવાય. તેમાં પણ છેલ્લા ટેસ્ટી શાકની રેસીપી જોઈ અને તમને ક્યારેય માનવામાં જ નહીં આવે કે આ સબ્જી પણ ટિફિનમાં લઈ જઈ શકાય છે. તો પહેલું શાક બનાવવાની શરૂઆત. અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટાની છાલ કાઢી લાંબી સ્લાઇસમાં થોડી જાડી ચિપ્સ સમારી લીધી છે, કારણ કે આ શાક છે ને આપણે સ્ટોર કરવાનું છે. વળી પાણીમાં ચિપ્સ સમારી અને રાખી છે જેથી કાળી ના પડે. બટેટાનું આ શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે રાખશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું અને 1/8 ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું. ફૂટતા વઘારમાં તુરંત જ પાણીમાંથી નિતારી બટેટાની ચિપ્સ ઉમેરી દેવાની છે. સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈએ અને બધું ચમચા વડે મિક્સ કરવાનું છે. આ શાક બનાવી અને લાંબો સમય સારું રહે ને તે માટે પાણી જરા પણ નહીં ઉમેરતા ડાયરેક્ટ બટાટામાં રહેલા મોઇસ્ચરમાં ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર આ શાક ચડવા દેવાનું છે. લગભગ 6 થી 7 મિનિટ ચડ્યા પછી કઢાઈનું ઢાંકણ ખોલીશું. અહીં જુઓ, આપણે જરા પણ પાણી નથી ઉમેર્યું, છતાં પણ વરાળમાં જ આ શાક એકદમ સરસ ચડી ગયું છે અને સહેજ એવું ચલાવી મિક્સ કરતાં બટેટા છે ને તે અંદર સુધી સોફ્ટ થઈ ગયા છે અને આખા પણ રહ્યા છે. તો આ સમયે ચડેલા આ શાકમાં 1 લીલા મરચાના ટુકડા અને આદુના ટુકડા ઉમેરશું. સાથે અત્યારે મીઠા લીમડાના પાન પણ ઉમેરવાના છે, જેથી લીમડાના ગ્રીન કલર સાથે આ શાકમાં એકદમ સરસ ફ્લેવર આવે. મસાલામાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી સાથે અડધા લીંબુનો રસ નીચોવી લેવાનો છે. બસ બધું હવે ચલાવી અને મિક્સ કરવાનું છે. અહીં જોયું ને કે આપણે આ શાક બનાવવામાં ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, જેથી શાકમાં બટેટાની ઓરિજિનલ મીઠાશ પણ જળવાઈ રહે અને લાંબો સમય સારું પણ રહેશે. બસ મસાલા સતળાવાની સુગંધ આવે ને એટલે ઉપરથી સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી અને ગેસ બંધ કરી દઈએ અને આ શાકમાંથી વરાળ દૂર થઈ જાય એટલું ઠંડુ થાય ને પછી ટિફિનના ખાનામાં કે પછી કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું ને કે આ કન્ટેનરને ઢાંકી અને ફ્રીજમાં રાખી દેશો ને તો એ સ્વાદનું આખું અઠવાડિયું આ શાક રહે છે. હવે આપણે બીજું લીલોતરીનું શાક બનાવશું. તેના માટે મેં અહીં 350 ગ્રામ ભીંડો લીધો છે, જે પાણીથી સાફ કરી અને કોરો કર્યા પછી આ રીતે ભીંડામાં ઊભો એક કટ લગાવી લીધો છે. આ રીતે બધો ભીંડો સમારી લીધા પછી ભીંડાનું શાક અઠવાડિયા માટે સારું રહે ને તેવું બનાવવું છે. તેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં ગરમ થતા તળવાના તેલમાં સમારેલા ભીંડામાંથી અડધો ભીંડો ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખતા લગભગ 3 થી 4 મિનિટ ભીંડો તળાવા દઈશું. ભીંડો તળાતા વજનમાં હળવો લાગવા માંડે અને ભીંડાની બંને સાઈડ તળાય અને બ્રાઉન કલરની દેખાય ને એટલે શાક માટે જોઈએ ને તેવો પરફેક્ટ ભીંડો તળાઈ ગયો છે. તો તેલમાંથી હવે આ ભીંડાને નિતારી અને ટિશ્યુ પેપર પર ડીશમાં લઈ લેવાનું છે. આ રીતે બધો ભીંડો તળાય અને પછી સહેજ ઠંડો થાય ને ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ પેનમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. તેમાં 3 ટેબલ સ્પૂન બેસન ઉમેરી સતત મિક્સ કરતા જઈ અને શેકવાનું છે. લગભગ 3 મિનિટ સુધી શેકાઈ જઈ અને બેસન શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે ગેસ બંધ કરી શેકાયેલા બેસનને એક પોળા બાઉલમાં કાઢી લઈએ. સહેજ ઠંડા થયેલા શેકાયેલા બેસનમાં હવે 3 ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા શેકેલા સફેદ તલ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન મીઠું, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ખાંડ અને સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે. તેની સાથે અડધા લીંબુનો રસ પણ ખટાશ માટે નીચવી લઈએ. બધું મિક્સ કર્યા પછી તૈયાર થયેલા ડ્રાય મસાલાને હવે તળેલા ભીંડામાં ભરવાનો છે, જેના માટે એક ભીંડો લઈ આ રીતે લગાવેલા કટમાં સમાઈને એટલો આ ડ્રાય મસાલો ભરી લેવાનો. નોર્મલી આપણે કાચા ભીંડામાં મસાલો ભરી અને શાક બનાવતા હોઈએ છીએ, જે લાંબો સમય સારો નથી રહેતું. પણ આ રીતે ભીંડાને તળી અને ડ્રાય મસાલો ભરવાથી આ શાક છે ને તે લાંબો સમય એ સ્વાદનો અને સારો રહે છે અને ઠંડુ પણ ખાવાની મજા આવે છે. બધો ભીંડો ભરાઈ ગયા પછી વધેલો મસાલો છે ને તેનો ઉપયોગ આપણે વઘારમાં કરશું.
હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતી પેનમાં 3 ટીસ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરવાનું છે. તેમાં અડધી ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન અને હિંગ ઉમેરી બધો મસાલો ભરેલો ભીંડો છે ને તે વઘારી દેવાનો. વઘારમાં ભરેલા ભીંડાને મિક્સ કરી 1 મિનિટ માટે સાતળશું, જેથી તેમાં અંદર મસાલો છે ને તે સતળાઈ જાય. ત્યાર પછી ભીંડો ભર્યા પછી વધેલો ડ્રાય મસાલો હતો ને તે પણ ઉપરથી સ્પ્રેડ કરી દેવાનો અને થોડું એવું વધારે સાતળવાનું. બિલકુલ પાણી ઉમેર્યા વગર ડ્રાય મસાલા સાથે ભીંડાનું આ એકદમ સરસ ટેસ્ટી શાક બની ગયું છે. તો તૈયાર થયેલા શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈએ અને આ શાક સહેજ એવું ઠંડુ થાય ને પછી ટિફિન બોક્સમાં કે પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ભરેલું શાક ફ્રીજમાં રાખી દેવાનું. તો તે લાંબા સમય સુધી એ સ્વાદનું અને સારું રહે છે. હવે ત્રીજા દિવસ માટે આપણે કઠોળનું શાક બનાવશું, જે લાંબા સમય સુધી સારું રહે. તેના માટે મેં અહીં 1 કપ દેશી કાળા ચણાને 6 કલાક પાણીમાં પલાળી અને રાખ્યા. આ ચણા પલળી પણ ગયા છે. તો પ્રથમ આ ચણાને બાફવા માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થતા કુકરમાં બધા પલાળેલા ચણા છે ને તે પાણીમાંથી નિતારી અને પછી ઉમેરી દેવાના છે. હવે ચણા સાથે 2 ગ્લાસ જેટલું પાણી પણ ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈએ અને હવે કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી લઈએ અને કુકરમાં મીડિયમ ફ્લેમ પર 5 સીટી કરવાની છે, જેથી ચણા છે ને તે બરાબર બફાઈ જાય. કુકરમાં સીટી થઈ ગયા પછી કુકરનું ઢાંકણ ખોલી અને જુઓ ચણા સરસ બફાઈ ગયા છે અને હાથ વડે પ્રેસ કરતાં તે એકદમ સરસ પ્રેસ પણ થઈ જાય છે. તો આ સમયે ચાળણીમાં આ ચણા ઉમેરી દઈશું, જેથી બફાયેલા ચણાનું વધારાનું પાણી છે ને તે અલગ થઈ જાય. અહીં આ ચણા અઠવાડિયું સારું રહે ને તેવું શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર પેનમાં 3 થી 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. અહીં કઠોળનું આ શાક સાતળવા માટે તેલનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. હવે ગરમ તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. તુરંત જ ફૂટતા વઘારમાં 4 થી 5 લસણની કળીના ટુકડા ઉમેરી દઈશું અને સાથે લીલા મરચાંના ટુકડા પણ ઉમેરશું અને સહેજ એવા સાતળી લેવાના છે. લસણ સહેજ એવું ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને અને વઘારમાં સુગંધ આવવા લાગે ને એટલે નિતારેલા બાફેલા ચણાને વઘારમાં ઉમેરી દેવાના. સાથે સાથે મસાલામાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, વધારે પ્રમાણમાં એટલે કે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. ચણા બાફવા સમયે મીઠું ઉમેરેલું જ છે, માટે ચાખી અને જરૂર પૂરતું મીઠું ઉમેરવાનું. સાથે ખટાશ માટે અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને ગળાશ માટે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી બધું ચલાવી અને મિક્સ કરવાનું છે. આ શાકમાં આપણે ચણા બાફવા સિવાય વધારાનું ક્યાંય પણ પાણી બિલકુલ નથી ઉમેર્યું અને ચણા છે તે મસાલા સાથે એકદમ સરસ રીતે તેલમાં સાતળ્યા છે, જેથી આ સાતળેલા મસાલા સાથે બનતું આ ચણાનું શાક છે ને તે અઠવાડિયા સુધી એ સ્વાદનું અને સારું રહે છે. મસાલા સતરાવાની સુગંધ આવે ને એટલે બનેલા ચણાના શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું. હવે આ શાકને ગેસ પરથી નીચે ઉતારી વરાળ નીકળે એટલું ઠંડુ થઈ જાય ને એટલે ટિફિન બોક્સમાં કે પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને પેક કરી રાખી દેવાનું, જેથી અઠવાડિયામાં ગમે ત્યારે આ શાક ઉપયોગમાં લઈ શકાય. સમયની કટોકટીમાં માત્ર 5 થી 6 મિનિટમાં બની જતું ચોથું શાક બનાવવા માટે અહીં મેં ગાજરના આવા મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે. સાથે જ એટલા પ્રમાણમાં કેપ્સિકમનો બીજ કાઢી અને તેના પણ ટુકડા આ રીતે કરી લેવાના છે અને અમેરિકન મકાઈના કાચા દાણા લઈએ. અહીં જો સાથે ફણસી એટલે કે ફ્રેન્ચ બીન્સ ઉમેરવી હોય ને તો તે પણ લઈ શકાય છે. મલ્ટી વેજીટેબલ સાથે બનતું આ હેલ્ધી શાક બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં 3 થી 4 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું, એક તજ લવિંગનો ટુકડો અને સહેજ એવી હિંગ વઘારમાં ઉમેરી તુરંત જ તેમાં ફક્ત ગાજરના ટુકડા ઉમેરી દેવાના છે અને સહેજ જેવું ચલાવી મિક્સ કર્યા પછી કઢાઈને ઢાંકણ ઢાંકી માત્ર 2 જ મિનિટ માટે ચડવા દઈશું. લગભગ 2 મિનિટમાં ગાજર તેના મોઇશ્ચરમાં ચડ્યા પછી કઢાઈનું ઢાંકણ ખોલી અને મિક્સ કરી ચલાવતા જઈ અહીં ચેક કરતા જુઓ ગાજર છે ને તે લગભગ અડધા જેવા ચડી ગયા છે. તો આ સમયે તેમાં કેપ્સિકમના ટુકડા અને અમેરિકન મકાઈના કાચા દાણા ઉમેરી દેવાના છે. સાથે જ મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું અને 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી બધું ફરી એક વખત મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ફરીથી ઢાંકણ ઢાંકી આ શાકને માત્ર વધારે 1 જ મિનિટ ચડવા દઈશું. અહીં કેપ્સિકમ અને મકાઈ ચડતા જરા પણ સમય નથી થતો. ફરી કઢાઈનું ઢાંકણ ખોલી ચડતા શાકને મિક્સ કરી ચેક કરતા જરા પણ પાણી ઉમેર્યા વગર આ શાક છે ને તે પોતાના મોઇશ્ચરમાં જ ચડી ગયા છે. તો આ સમયે કડક ટમેટામાં
આ રીતે બીજ અલગ કરી ટુકડા મેં કરી લીધા છે, જેથી બીજ અને ગર ન હોવાથી ટમેટાની ખટાશ સાથે બનતું આ શાક છે ને તે લાંબો સમય સારું રહે છે. આ ટુકડા ચડતા શાકમાં ઉમેરી સહેજ જ એવા મિક્સ કરી દેવાના છે. સાથે સાથે મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી એક વખત બધું મિક્સ કરી લઈએ. સાથે તેમાં હવે અડધી ટીસ્પૂન ધાણાજીરું પાવડર પણ ઉમેરી દઈશું અને ફરી એક વખત મિક્સ કરી લઈએ. એકથી વધારે શાકભાજી સાથે વળી બિલકુલ પાણીના ઉપયોગ વગર અને ઓછા મસાલામાં આ કેપ્સિકમ ગાજર કોર્નનું શાક છે ને ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી પણ બને છે. બસ માત્ર 5 થી 6 મિનિટમાં તૈયાર થઈ ગયેલા શાકમાં સમારેલી કોથમીર ઉમેરી ગાર્નિશ કરી દઈએ અને ગેસ બંધ કરીને શાકમાંથી વરાળ નીકળી જાય એટલું શાક ઠંડુ થઈને એ પછી એરટાઇટ કન્ટેનરમાં પીરસી અને પેક કરી અને રાખી દેશું ને ફ્રીજમાં તો 1 વીક સુધી ઉપયોગમાં લઈ શકાય છે. હવે પછીનું 5મા દિવસ માટે આપણે થોડું પંજાબી સ્ટાઇલનું શાક બનાવવા માટે અહીં મેં અડધી કોબીજ એકદમ ઝીણી નહીં પણ થોડા એવા મોટા ટુકડામાં સમારી લીધી છે. તો ગેસ પર ગરમ થતી કઢાઈમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરીએ. ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/8 ટીસ્પૂન હિંગ, 1 સૂકું લાલ મરચું અને 1 તજ લવિંગના ટુકડા વઘારમાં ઉમેરશું. તુરંત જ ફૂટતા વઘારમાં સમારેલી કોબીજ છે ને તે ઉમેરી દેવાની. સાથે અડધી ટીસ્પૂન મીઠું, સાથે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. ફરી એક વખત મિક્સ કર્યા પછી હવે વઘારેલી કોબીજમાં અંદર પાણી ના ઉમેરતા ઉપર ફ્લેટ ડીશ ઢાંકી દઈશું અને તેના પર લગભગ અડધો ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે, જેથી ગેસની લો ફ્લેમ પર પાણીની સ્ટીમથી જ આ શાક ચડે અને લાંબો સમય સારું રહે. લગભગ 4 થી 5 મિનિટ ચડ્યા પછી ફરીથી સ્ટીમમાં ચડતા કોબીનું ઢાંકણ ખોલીશું. મોટા ટુકડામાં સમારેલી કોબી થોડી એવી ચડી ગઈ છે, તો આ સમયે લીલા વટાણા 1 બાઉલ જેવા ચડતી કોબીમાં ઉમેરી દેવાના છે. થોડું એવું મિક્સ કર્યા પછી પાણી ભરેલી ડીશ છે ને તે કઢાઈ પર ઢાંકી દઈશું, જેથી વટાણા પણ કોબી સાથે ચડી જાય. લગભગ વધારે 5 મિનિટ ચડ્યા પછી ફરીથી કઢાઈનું ઢાંકણ ખોલીશું અને અહીં ચેક કરતા જુઓ કોબીજ અને વટાણા બંને ચડી ગયા છે. તો આ સમયે મસાલામાં 1/8 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર અને 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે સમારેલા આદુ અને લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દેવાના છે. હવે બધું એક વખત મિક્સ કરી લેવાનું, જેથી મસાલા કોબીજ વટાણામાં મિક્સ થઈ જાય. પણ આજે તો આ શાકને થોડો એવો પંજાબી ટેસ્ટ આપવો છે, તો તેના માટે મસાલો શાકમાં મિક્સ થઈ જાય ને ત્યાર પછી તેમાં 1/2 ટીસ્પૂન જેટલું ક્રીમી દહીં ઉમેરવાનું છે. તેની સાથે 1 ટીસ્પૂન કસૂરી મેથી આ રીતે હાથમાં લઈ મસળી અને ઉમેરશું. દહીં ઉમેરવાથી શાકમાં ખટાશ અને ક્રીમીનેસ તો આવશે જ, સાથે કસૂરી મેથી અને દહીંના લીધે પંજાબી ગ્રેવી વગર જ આ સબ્જીનો ટેસ્ટ છે ને તે પંજાબી શાકનો ટેસ્ટ બનશે અને આ રીતે બનેલું શાક છે ને તે લાંબો સમય સારું પણ રહે છે. તૈયાર થયેલા શાકને સમારેલી કોથમીર વડે હવે ગાર્નિશ કરી લઈએ અને ત્યાર પછી કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી થોડું એવું ઠંડુ થાય ને પછી એરટાઇટ કન્ટેનરમાં પીરસી ત્યાર પછી ઢાંકણ પેક કરી અને ફ્રીઝમાં રાખી દેવાથી આ શાક છે ને તે 1 વીક સુધી સારું રહે છે અને ટેસ્ટમાં ગમે ત્યારે ખાશો ને તો થોડા ઓછા મસાલામાં છતાં પણ પંજાબી શાકનો ટેસ્ટ આવશે. અઠવાડિયાનું છેલ્લું શાકની રેસીપી એવી છે ને જે ક્યારેય વિચારી પણ ના શકાય કે આ શાક લાંબો સમય આ રીતે સારું રહી અને ટિફિનમાં પણ લઈ જઈ શકાય છે. આ શાક બનાવવા માટે મિક્સરના જારમાં 1 કપ પાણી ઉમેરશું. પાણીમાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણાજીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન અજમો અને 1/8 ટીસ્પૂનથી પણ ઓછો બેકિંગ સોડા ઉમેરવાનો છે. હવે 1 કપ પાણી સામે 1 કપ ચાળેલો બેસન ઉમેરશું. બેસન ઉમેર્યા પછી જારનું ઢાંકણ ઢાંકી આ બધું બ્લેન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડ કર્યા પછી જુઓ એક સરખું બ્લેન્ડ થઈ ગાંઠા વગરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ગેસની લો ફ્લેમ પર જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક પેનમાં બેસનનું મિશ્રણ ઉમેરી દેવાનું અને તુરંત જ એક સાઈડ મિક્સ કરવાનું છે. જેવું મિશ્રણ ગરમ થશે ને એટલે તુરંત જ તેમાં ગાંઠા પડવાનું અને થીક થવાનું શરૂ થઈ જશે. માટે સતત ચલાવતા જઈ અને લગભગ 3 થી 4 મિનિટ આ રીતે રહેવાથી આ મિશ્રણમાંથી પાણીનો ભાગ બળી જશે અને એક ઘટ મિશ્રણ તૈયાર થશે જે એકદમ લુવા જેવું બની જશે. અને આ લુવા જેવું મિશ્રણ પેન છોડવા લાગે ને એટલે અને થોડું એવું મિશ્રણ હાથમાં લઈ
અને મિશ્રણનો ગોળો વાળતા જુઓ હાથમાં ચીપક્યા વગર સરસ બોલ વળી જશે. એટલે કે આપણે જોઈએ છે ને તેવું પરફેક્ટ મિશ્રણ બની ગયું છે. તો આ સમયે આ મિશ્રણને તેલ લગાવેલ ડીશમાં ઉમેરી દેવાનું છે. હવે હાથમાં સહેજ એવું તેલ લગાવી બેસનના આ મિશ્રણને થાળીમાં આ રીતે પ્રેસ કરતા જઈ અને ફેલાવવાનું છે. બધું મિશ્રણ આ રીતે ફેલાવાઈ જાય ને એટલે હવે મીડિયમથી નાની સાઈઝના આ રીતે ચપ્પુ વડે કટ કરી લેવાના. આજે આપણે ઢોકળીનું શાક બનાવીએ છીએ, પણ આ ઢોકળીની સબ્જી છે ને એ રીતે બનાવશું જેથી ઢોકળીનું શાક છે ને તે 1 અઠવાડિયું સુધી સારું રહે. જુઓ, ચપ્પુ વડે પીસ થયા પછી એકદમ પરફેક્ટ મિશ્રણ બન્યું હોવાથી ઢોકળીના કટ કરતા જ પીસ અલગ થવા લાગ્યા છે. ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ શાક વઘારવા માટે આપણે ગેસની લો ફ્લેમ પર પેનમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું, તજ લવિંગના ટુકડા અને મીઠા લીમડાના પાન અને સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી તુરંત જ ફૂટતા વઘારમાં એક નાની સાઈઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દેવાના. ડુંગળીને મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. સાથે સાથે આદુ મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી સાતળશું. લગભગ 1 મિનિટ સાતળ્યા પછી ડુંગળી છે ને તે ગુલાબી બ્રાઉન સતળાઈ અને થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી સહેજ જેવું સાતળી લેવાનું છે. ડુંગળી સાથે બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી તુરંત જ તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું ક્રીમી દહીં એટલે કે જેમાં પાણીનું પ્રમાણ નહિવત હોય ને તેવું દહીં ઉમેરશું. તુરંત જ તેને વઘારમાં મિક્સ કરી અને એક બાજુ ચલાવવાનું છે જેથી દહીં ફાટી ના જાય. મસાલા મિક્સ થઈ ગયા પછી તુરંત જ વઘારેલા દહીંમાં ઢોકળીના ટુકડા ઉમેરી દેવાના અને આ રીતે મિક્સ કરવાનું છે જેથી દહીં સાથે મસાલાનો લેયર છે ને તેના વડે ઢોકળી કવર થઈ જાય. મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી માત્ર અડધી મિનિટ જ ચડવા દઈશું. ત્યાર પછી ઢાંકણ ખોલ્યા પછી જુઓ તેલ ફૂટી થોડી એવી દહીંની ખટાશ સાથે એકદમ સ્વાદિષ્ટ ડ્રાય ઢોકળીનું શાક બની ગયું છે. તો સમારેલી કોથમીર વડે આ શાકને ગાર્નિશ કરી લઈએ. આ શાકને પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં રાખી દેશો ને તો તે લાંબો સમય સુધી સારું રહે છે. તો આજે વર્કિંગ વુમન માટે ખૂબ જ ઉપયોગી તેવા અલગ અલગ સ્વાદના આપણે 6 અલગ અલગ પ્રકારના શાક બનાવ્યા જે લાંબો સમય સચવાય છે અને પછી ઉપયોગમાં પણ લઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ બધા શાકની રેસીપી તમને કેવી લાગી? જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ રેસીપી લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.